नमस्कार दर्शक मित्रों, दूरदर्शन समाचार में आपनु स्वागत छे। शुरुआत करिए मुख्य समाचार थी। प्रधानमंत्री नरेन्द्र मोदी आजथी गुजरातनी बे दिवसनी मुलाकाते। दीव दमण वच्चे हेलिकॉप्टर अने दीव अमदावाद वच्चे करावशे विमानी सेवानो प्रारंभ। दमणमां 1000 करोड़ना विविध प्रोजेक्ट्सने मुकशे खुल्ला, जयारे सूरत खाते नाइट मेरेथोनने आपशे लीली झंडी। देशना 16 राज्यों राज्यसभाना 58 निवृत्त थता सभ्यों माटे 23 मार्चे मतदान। गुजरात में भाजपना 4 सभ्यों अरुण जेटली, मनसुख मांडविया, पुरुषोत्तम रूपाला और शंकर वेगर की मुदत थाय छे पूरी। मुख्यमंत्री विजय रूपाणीए अमदावाद खाते कमांड एंड कंट्रोल रूमन करू उद्घाटन। ड्रेनेज वॉटर, वेस्ट कलेक्शन, ट्राफिक समस्या तमज नागरिकों की सुरक्षा थे वु सुनिश्चित। वर्षमां 70,000 युवानोने सरकारी नौकरी आप्यानो राज्य सरकारनो दावो। समग्र देशमां आटली मोटी संख्यामां पारदर्शिताथी भर्ती करनार गुजरात राज्य अग्रेसर। बजेट दरमियान रोजगारी आपवाना लक्ष्यांक पर आगळ वधी सरकार। मोदी ट्रूडो वच्चे द्विपक्षीय मंत्रणा, 6 समझूतीओ पर हस्ताक्षर। आतंकवाद अने उग्रवाद, ऊर्जा, संरक्षण, पेट्रोलियम, उच्च शिक्षण और विज्ञान सहित 6 क्षेत्रे सहकार साधवा सहमति। द्वितीय नाणाकीय संस्थाओं में नियम और नियत बनावी राखवा प्रधानमंत्री की सलाह। जनता की परसेवानी कमाणी लूटनार ने सरकार छोड़े नहीं, तेवो संदेश ग्लोबल बिजनेस समिट में आपता प्रधानमंत्री। આજે દક્ષિણ આફ્રિકાના કેપટાઉનમાં ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે આખરી અને ત્રીજો T20 મુકાબલો। જો જીતા વહી સિકંદર। ભારતને સતત ત્રીજી દ્વિપક્ષીય સિરીઝ જીતવાની તક, તો દક્ષિણ આફ્રિકા પણ જીતવાનો કરશે મરણીય પ્રયાસ। સમાચાર વિગતવાર જોઈશું। પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જનતાની પરસેવાની કમાણી લૂંટનારને કડક સંદેશો આપ્યો છે। दिल्ली में आयोजित ग्लोबल बिजनेस समिट में भाग लेवा पहुंचेला पीएम मोदी जणाव्यु कि कोईपण संजोगों में बचशे नहीं अने सरकार तेमनी सामे सखत कार्यवाही करशे। तेमणे एम पण जणाव्यु हतुं कि सरकार जनता पैसा दुरूपयोग सहन नहीं करे। पीएमए द्वितीय संस्थाओं में नियम अने नियत बनावी राखवा पर भार दीधो अने कह्युं हतुं कि ते लोको पूरी निष्ठाथी पोतानुं काम करे जेने मॉनिटरिंगनी जवाबदारी सौंपवामां आवी छे। वड़ी प्रधानमंत्रीए देश में लोकसभा और विधानसभा की चूंटणी एक साथ करावानु समर्थन करता कहूं हतु कि आनाथी देश ने अर्थव्यवस्था पर सकारात्मक असर पड़े। संबंधित अनियमितताओं के विरुद्ध कड़ी कार्रवाई कर रही है, करती रहेगी और करेगी। जनता के पैसे का अनियमित अर्जन इस सिस्टम को स्वीकार नहीं होगा। लोकसभा और विधानसभा के चुनाव एक साथ कराने पर जो पॉजिटिव इकोनॉमिक इंपैक्ट देश पर पड़ेगा, उसकी भी चर्चा होना जरूरी है। ये विषय सिर्फ राजनेताओं का नहीं है, ये विषय सिर्फ सरकार में बैठे हुए लोगों का नहीं है, ये 1.3 बिलियन हिंदुस्तानियों का विषय है, आप सबका विषय है। प्रधानमंत्री नरेन्द्र मोदी आज थी बे दिवसों दरमियान बे राज्यों गुजरात और तमिलनाडु तेमज बे केन्द्र शासित प्रदेश दमण दीव और पोंडिचेरी प्रवास करशे। प्रधानमंत्री आज दमण पहुंचे ज्यां अलग अलग परियोजना की शुरूआत करशे और अलग अलग सरकारी योजना लाभार्थी ने प्रमाणपत्र आपशे। त्यां प्रधानमंत्री एक जनसभा ने संबोधशे। दमण में लगभग 1000 करोड़ की नवी योजनाओं शुभारंभ कराशे। दीव दमण वच्चे हेलिकॉप्टर और दीव अमदावाद वच्चे हवाई जहाज की सेवा उद्घाटन करशे। प्रधानमंत्री त्यारबाद तमिलनाडु जशे और चेन्नई में राज्य सरकार की एक कल्याणकारी योजना अम्मा टू व्हीलर उद्घाटन पर उपस्थित रहेशे। रविवारे प्रधानमंत्री पुडुचेरी प्रवास करशे। अरविंद आश्रम में प्रधानमंत्री श्री अरविंद ने पुष्पांजलि अर्पित करशे अने श्री अरविंद इंटरनेशनल सेंटर ऑफ एजुकेशन ना छात्रों साथे बातचीत करशे। आ दरमियान प्रधानमंत्री ओरोविले ना प्रवास करशे।
ઉરોવિલેની સુવર્ણ જયંતી સમારોહ પ્રસંગે તેઓ સ્મારક ડાક ટિકિટ પણ જારી કરશે. પ્રધાનમંત્રી પુડુચેરીમાં એક જનસભાને સંબોધિત કરશે. રવિવારે સાંજે પ્રધાનમંત્રી સુરત ગુજરાતમાં રહેશે, જ્યાં તે રન ફોર ન્યૂ ઇન્ડિયા મેરેથોનને લીલી ઝંડી આપશે. ભારતના પ્રવાસે આવેલા કેનેડાના પ્રધાનમંત્રી જસ્ટિન ટ્રુડોએ શુક્રવારે પીએમ મોદી સાથે મુલાકાત કરી હતી. બંને દેશોએ આતંકવાદ સહિત અનેક મુદ્દા પર મળીને કામ કરવાની પ્રતિબદ્ધતા દોહરાવી હતી અને વ્યાપારિક સંબંધોને નવી ઉંચાઈ પર લઈ જવાની વાત પણ કરી હતી. બંને નેતાઓ વચ્ચે લગભગ 45 મિનિટ સુધી થયેલી દ્વિપક્ષીય વાતચીતમાં સ્પોર્ટ્સ, શિક્ષણ, વિજ્ઞાન, ટેકનોલોજી, ઉર્જા, પેટ્રોલિયમ, આતંકવાદ અને ઉગ્રવાદ સામે લડાઈ સહિત અલગ અલગ ક્ષેત્રોમાં 6 સમજૂતી કરાર થયા હતા. પીએનબી કૌભાંડના આરોપી હીરાના વેપારી નીરવ મોદી પર સરકારની તપાસ એજન્સીઓએ ગાળિયો મજબૂત બનાવ્યો છે. ઈડીએ શુક્રવારે નીરવ મોદી સમૂહની લગભગ 44 કરોડ રૂપિયાના મૂલ્યના બેંક ખાતા અને શેરો જપ્ત કરી લીધા છે. સમૂહના 30 કરોડ રૂપિયાના બેંક ખાતા ફ્રીઝ કરી દેવામાં આવ્યા છે અને લગભગ 14 કરોડ રૂપિયાના શેર પણ જપ્ત કરી લેવામાં આવ્યા છે. ઈડીએ જણાવ્યું હતું કે ગત સપ્તાહે નીરવ મોદી સાથે જોડાયેલા ઘણા સ્થાનો પર દરોડા દરમિયાન મોટી સંખ્યામાં ઘડિયાળ, 176 સ્ટીલની તિજોરી, 158 ડબ્બા અને 60 અન્ય કન્ટેનર જપ્ત કરી લેવામાં આવ્યા છે. પંજાબ નેશનલ બેંકનું કૌભાંડ બહાર આવ્યા પછી ઈડી અને અન્ય એજન્સીઓ નીરવ મોદી અને તેમની ગીતાંજલિ જ્વેલર્સના પ્રમોટર મેહુલ ચોક્સી અને અન્યોની તપાસ કરી રહી છે. ચૂંટણી પંચે 16 રાજ્યોની 58 રાજ્યસભા બેઠકો માટેનો કાર્યક્રમ શુક્રવારે જાહેર કર્યો હતો. આ બેઠકોનું પ્રતિનિધિત્વ કરનાર સભ્યોનો કાર્યકાળ આ વર્ષે એપ્રિલ મેમાં સમાપ્ત થઈ રહ્યો છે, જેમાં ઉત્તરપ્રદેશમાંથી 10, મહારાષ્ટ્ર અને બિહારમાંથી 6, પશ્ચિમ બંગાળ અને મધ્યપ્રદેશમાંથી 5 અને ગુજરાત અને કર્ણાટકમાંથી 4 બેઠકો છે. આ અંગેની અધિસૂચના 5 માર્ચે જાહેર કરવામાં આવશે. જો જરૂર પડશે તો 23 માર્ચે મતદાન કરવામાં આવશે. ચૂંટણી પંચ કેરળમાંથી રાજ્યસભાની એક બેઠક માટેની ચૂંટણી તે જ દિવસે કરવામાં આવશે. ગુજરાતની 4 બેઠકોમાં હાલ અરૂણ જેટલી, મનસુખ માંડવિયા, પુરૂષોત્તમ રૂપાલા અને શંકર વેગડ રાજ્યસભાના સાંસદ છે, જેમનો કાર્યકાળ એપ્રિલ મેમાં પૂરો થશે. ગુજરાત વિધાનસભામાં ગઈકાલે રાજ્યપાલ ઓપી કોહલીના પ્રવચન ઉપર આભાર પ્રસ્તાવની ચર્ચાનો અંતિમ દિવસ હતો, જેમાં વિરોધ પક્ષના ધારાસભ્યોએ રાજ્યપાલના પ્રવચનની ટીકા કરી હતી, જ્યારે સત્તાધારી ભાજપના ધારાસભ્યોએ આ પ્રવચનને અનુમોદન આપ્યું હતું. મુખ્યમંત્રી વિજયભાઇ રૂપાણીએ પ્રશ્નોત્તરીમાં દરમિયાનગીરી કરીને જણાવ્યું હતું કે દેશમાં ગુજરાત જ એકમાત્ર એવું રાજ્ય છે જેણે 80,000 શિક્ષકોની ભરતી કરી છે. અધ્યક્ષે વિધાનસભાની કાર્યવાહીનું વીડિયો રેકોર્ડિંગ કરતા 2 ધારાસભ્યોને ચેતવણી આપી હતી કે તેમની સામે પગલાં લેવામાં આવશે. અમદાવાદ શહેર દિવસે ને દિવસે ડિજીટલ થઈ રહ્યું છે. શહેરીજનોની સુવિધા માટે મુખ્યમંત્રી વિજય રૂપાણીએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમનું ઉદઘાટન કર્યું. જોઈએ આ ખાસ અહેવાલ. અમદાવાદ શહેર સ્માર્ટ સિટી ઘોષિત થયા બાદ સતત સ્માર્ટ બનવા તરફ જઈ રહ્યું છે. શહેરીજનોની સુખાકારી અને સુરક્ષા માટે આજે રીઅલ ટાઈમ ડેટાથી મોનિટરિંગ થઈ શકે તેવા કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમનું ઉદઘાટન મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના હસ્તે થયું. સાથે અમદાવાદ પશ્ચિમના સાંસદ શ્રી કિરીટ સોલંકી અને મેયર ગૌતમ શાહ ઉપસ્થિત રહ્યા હતા. સ્માર્ટ સિટી માટે કમાન્ડ એન્ડ કંટ્રોલ ખૂબ આવશ્યક છે. સિટી સર્વેલન્સ માટે પણ વિડીયો કેમેરા હવે આપણે ઠેર ઠેર લગાવી રહ્યા છીએ. આવનારા દિવસોમાં ટ્રાફિકના નિયમોના ભંગ માટે પણ આનો બહુ મોટો ઉપયોગ થવાનો છે. ઈ ચલણી કોઈ એમ માનતા હોય કે ભાઈ આપણે જોતું નથી ને વયા જાય, એ હવે નહીં ચાલે. 9.13 કરોડના ખર્ચે આ બિલ્ડિંગ બની છે અને લગભગ આખા પ્રોજેક્ટ પાસે કરોડો રૂપિયા ખર્ચાયા છે અને એમાં નાગરિકોને વધુ સારી સુવિધા, ઝડપી સુવિધા મળે એ તમામ પ્રયત્નો આ એક જ કંટ્રોલ રૂમમાંથી થશે. ખાસ કરીને કુદરતી આપત્તિ કા કૃત્રિમ આપત્તિ સમયે ઝડપથી સેવાઓ મળી શકે અને નાગરિકોના પ્રશ્નોને સોલ્વ કરી શકાય એ સંદર્ભમાં આ કંટ્રોલ રૂમની મહત્વની ભૂમિકા છે. શહેરમાં સેંકડો કેમેરા અને સેન્સર્સ દ્વારા પાયાની સુવિધાઓનું સતત મોનિટરિંગ કોઈ પણ પ્રકારની ભૂલોને સુધારશે અને નાગરિકોની સુવિધામાં વધારો કરશે.
वर्ल्ड हेरिटेज सिटी अमदावाद ने सेफ और सिक्योर बनावा माटे मुख्यमंत्री विजय रूपाणीए आजे अमदावाद म्युनिसिपल कोर्पोरेशन ना कमांड एंड कंट्रोल रूम नु उद्घाटन कर्यू छे। खास करीने आ कंट्रोल रूम ने विशेषता ए छे कि अमदावाद शहर ना जे प्राण प्रश्नों कही शकाय एवा सोलिड वेस्ट कलेक्शन, ड्रेनेज वोटर सप्लाय तेमज चोखा पाणी नी सप्लाय ने पण टार्गेट करवामां आव्युं छे अने एना रियल टाइम लाइव डेटा अहींया जोई शकाशे। साथोसाथ ट्राफिक ना जे डेटा छे एने पण जोई शकाशे, कोई सिग्नल तोड़ता हशे तो एमने पण रोकी शकाशे अने अहींयाथी तरत ज एने कमांड आपी शकाशे। तेमज अमदावाद म्युनिसिपल कोर्पोरेशन नी तमाम ऑफिसो अने तमाम कंट्रोल रूम साथे पण आने जोड़वामां आव्युं छे। उच्च टेक्नोलॉजी ना उपयोग अने कम्प्यूटर नी मदद थी नागरिक सुविधाओमां पारदर्शिता वधशे जेने शहरीजनो पण वखाणी रह्या छे। डेफिनेटली जो गुनाखोरी वगैरह जो हो रही है अभी कंपेयर अगर दूसरे स्टेट्स के हिसाब से अगर अपन करेंगे तो डेफिनेटली अपने यहाँ पर ना के बराबर है वो चीज़, और बहुत जल्दी ही यहाँ पर हर चीज़ पकड़ में आ जाती है क्योंकि कंट्रोलिंग अगर मॉनिटरिंग अगर हो रहा है उसका तो उसका एडवांटेज आम पब्लिक को उससे मिलता है। अपने ट्राफिक जो रॉन्ग पार्किंग थी रही है एम बेनिफिट है, नाइट में जो लेडीज माटे जो प्रॉब्लम थतो हो नहीं थाय बराबर, અને કહેવાય કે જે સિગ્નલ વગેરે બી તોડતા હોય છે એ લોકો માટે બી થોડું એ થઈ જશે, એટલે એ લોકો શું કેમેરાના ને એના લીધે થઈને એ બધા થોડા એ રહેશે અને એ લોકો અવેરનેસ રહેશે થોડી, હેલ્મેટ છે એટલે કહેવાય કે આમ લોકો માટે તો સારું જ છે આ બધું એક જોતા। ટ્રાફિકની સમસ્યાને પહોંચી વળવામાં આ કંટ્રોલ રૂમ પોલીસ વિભાગ સાથે તાલ મિલાવીને ઈ મેમો પણ આપશે, તેમજ સીસીટીવી સર્વેલન્સ દ્વારા બીઆરટીએસ ની બસોને સમયબદ્ધ કરશે તથા મહિલાઓની સિક્યોરિટી ને પણ સુનિશ્ચિત કરશે। સ્માર્ટ સિટી અમદાવાદ ના મોટા ભાગના વિસ્તારો કેમેરાની બાદ નજરે ઠેરાવી ગયા છે। સ્માર્ટ સિટી ના નાગરિકોને સ્માર્ટ અને નિયમબદ્ધ બનવાની ફરજ પાડશે। સહયોગી દેવસી વારોતરિયા સાથે ભાર્ગવ ત્રિવેદી, દૂરદર્શન સમાચાર, અમદાવાદ। વાહનો પર લગાવવામાં આવતા ક્રેશ ગાર્ડ અને બુલવાર દ્વારા અકસ્માત સમયે રક્ષણ આપવા માટે જરૂરી ટેકનિકલ સુવિધા વાહન બનાવનાર કંપનીઓ દ્વારા આપવામાં આવે છે, પરંતુ આ માન્યતા ખોટી હોવાનું રાજ્યના પ્રાદેશિક વાહન વ્યવહાર વિભાગ દ્વારા તાજેતરમાં જાહેર કરવામાં આવેલા પરિપત્રમાં જણાવવામાં આવ્યું છે। ટેકનિકલ કારણસર મુશ્કેલી સર્જાતી હોવાનું તંત્રના ધ્યાનમાં આવતા સલામતી માટે લગાવાતા ક્રેશ ગાર્ડ અને બુલવારને હટાવી લેવા તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે। આ અંગે મોરબી જિલ્લા સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારી એજે વ્યાસે જણાવ્યું હતું। હાલના સમયની એની અંદર વાહનોની અંદર ક્રમ્પલ ઝોન રાખવામાં આવે છે, જેના કારણે અકસ્માતના સમયે મહત્તમ આઘાત એ ક્રમ્પલ ઝોન સહન કરી લે અને અંદર બેઠેલા વ્યક્તિઓને જાનને માલને નુકસાન ન થાય। તો હવે એની ક્રેશ ગાર્ડ કે આવા પ્રકારનું બુલબાર જો લાગેલું હોય તો સેન્સર વ્યવસ્થિત રીતે કામ નથી કરતા, જેના કારણે અકસ્માતના સમયે એરબેગ ખુલી નથી શકતી। તો મારી લોકોને એ અપીલ છે કે એ આ એનો ટેકનિકલ એસ્પેક્ટને ધ્યાનમાં રાખી અને પોતાના જ રક્ષણ માટે ક્રેશ ગાર્ડ ને બુલબારને વહેલી તકે કાઢી લે। ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે ત્રણ ટી ટ્વેન્ટી મેચની શ્રેણીની ત્રીજી અને અંતિમ મેચ આજે કેપટાઉનમાં રમાશે। કેપટાઉનના મેદાનમાં ભારતીય ટીમનો આ પ્રથમ ટી ટ્વેન્ટી મુકાબલો હશે। હાલ શ્રેણી 1-1 થી બરાબરી પર છે। ભારતીય ટીમનો પ્રયત્ન દક્ષિણ આફ્રિકા પ્રવાસનો અંત શ્રેણીની જીત સાથે કરવાનો રહેશે। આ સાથે જ આ સમાચાર અહીં સમાપ્ત કરીએ છીએ। નમસ્કાર।